કેમ છો મિત્રો, મોદી પટેલ ફરી એક વખત આપનું યુકે નોલેજ મોટિવેશનલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તે પહેલાં, વિડીયો શરૂ કરતા પહેલાં, આપ આપણી ચેનલ યુકે નોલેજ મોટિવેશનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક કરો અને વધુને વધુ શેર કરો, જેથી ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓને અત્યારના લોકડાઉનના સમયમાં ભણવાનો પૂરેપૂરો ફાયદો મળે. મિત્રો, આપણે કીધું હતું એમ ચેપ્ટર નંબર 1 લઈને આવી રહ્યો છું આપણી સમક્ષ ભાગીદારીનો વિષય, પ્રવેશ કે ભાગીદારો કેમના પ્રવેશે છે, કઈ રીતે ભાગીદારી થાય છે. આ ચેપ્ટર છે ટોટલ 4 માર્ક્સનું, જેમાં એક એમસીક્યુ પૂછાય છે મિત્રો અને 3 માર્ક્સનો એક સમ પૂછાય છે જે બોર્ડમાં ફિક્સ હોય છે. તો આપણે 4 માર્ક્સ તો આજે પાકા કરી જ દેવાના છે. એ પહેલાં આપણે પાઘડી ના કરી દીધા હતા 6 માર્ક્સ, એમ કરીને 6 અને 4 10 માર્ક્સ તો આપણા ફાઇનલ થઈ ગયા. મિત્રો, જો ભાગીદારની કાયદાની કલમ 1932ની કલમ 4 મુજબ ભાગીદાર એટલે શું, તો ભાગીદાર એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા, જે ભાગીદારો હોય બધા દ્વારા અથવા બધા વતી કોઈ એક વ્યક્તિ દ્વારા ચલાવાતા ધંધાનો નફો વેચવા સંમત હોય. એટલે મિત્રો ધ્યાન રાખો કે ધારો કે કોઈ 5 ભાગીદાર હોય, તો હવે 5-5 ભાગીદારો કંપનીના ઓફિશિયલ કામમાં ધ્યાન આપી શકે નહીં. તો બધા સંમતિથી એવું નક્કી કર્યું કે કોઈ એક ભાગીદાર ઓફિસનું કામ સંભાળશે. તો એને સંમતિ દર્શાવી હોય તો એ બધા ભાગીદારો વચ્ચે એક ભાગીદાર ઓફિસનું કામ કરશે. તો મિત્રો એમને એમ તો કામ કરશે જ નહીં, એ નફો તો લેશે, પરંતુ નફા સિવાય એ ઓફિસનું કામ સંભાળતા ભાગીદારને પગાર કમિશન આપવામાં આવે છે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, ભાગીદાર પેઢીએ ભાગીદાર કોઈ ભાગીદારે પેઢીને લોન આપી હોય ત્યારે લોન પર 6% વ્યાજ ચૂકવવામાં આવે છે. જો મિત્રો ના દર્શાવ્યું હોય ત્યારે જ 6%, ચોખવટ કરી હોય તો આપણે એ પ્રમાણે વ્યાજ ગણવાનું, પરંતુ જો ના દર્શાવ્યું હોય એ વખતે આપણે લોન પર 6% વ્યાજ ગણવાનું રહેશે. હવે જ્યારે પેઢી કોકની જોડથી લોન લે છે, એટલે પેઢી માટે શું કહેવાય છે, ધંધાનો ખર્ચો જે નફા નુકસાન ખાતે ઉધાર બાજુ આપણે દર્શાવવાનો હોય છે. ભાગીદારોના મૂડી પરનું વ્યાજ, ભાગીદારોના મૂડી પરનું વ્યાજ આવક ગણાય, જ્યારે ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ ખર્ચ ગણાય. આ 2 એમસીક્યુ બહુ મહત્વના છે. લગભગ 30-40% વખત બોર્ડની અંદર આ 2માંથી એક એમસીક્યુ પૂછાઈ ગયા છે કે ભાગીદારોના મૂડી પરનું વ્યાજ શું કહેવાય, તો કે આવક, અને ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ તો કે ખર્ચ. મિત્રો હવે આ ચેપ્ટરની અંદર ભાગીદાર પેઢીમાં મૂડી રાખવાની 2 પદ્ધતિ છે. કેટલી પદ્ધતિ છે? 2. મિત્રો આ ચેપ્ટરમાં જે પૂછાવાનું છે એ જ મેં હાથ હાલ લીધું છે. આની અંદર નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદાર મૂડી ખાતા વિશે બી ભણવાનું છે, પરંતુ આપણે વાર્ષિક હિસાબ શરૂ કરીશું એ વખતે આની આપણે ડિટેલ્સ જાણશું. પરંતુ ભાગીદાર પેઢીમાં 2 રીતે મૂડી રાખે, એક કાતો રાખે અસ્થિર રીતે, એટલે કે હંગામી રીતે કોઈ સ્થિર ના હોય મૂડી, અને બીજી રાખે સ્થિર એટલે કે કાયમી મૂડી. આ મૂડીની અંદર વધારો ઘટાડો થતો રહે છે શરૂઆતની બાકીના આખરની બાકીમાં, જ્યારે સ્થિર મૂડીમાં શરૂઆતની આખરની બાકીમાં તફાવત આવતો નથી. હવે મિત્રો આપણે અહીંથી દાખલાની શરૂઆત કરીએ છીએ મહત્વની, કે ઉપાડ પર વ્યાજની ગણતરી. જો મિત્રો ઉપાડ પર 2 રીતે વ્યાજની ગણતરી થશે, એક દર માસના અંતે તો દર માસના અંતે કહેવાય ત્યારે n ઇઝ ઇક્વલ ટુ 66/12, અને ભાગીદાર દર માસની પહેલી તારીખે કરે, જો દર માસના અંતે કહે તો 66/12, અને પહેલી તારીખે કહે તો 78/12. તો આ બેઝિક તમને ભાગીદારના વિષય પ્રવેશ વિશે સમજાવ્યું કે તમામ ભાગીદારો અથવા તમામ ભાગીદાર વતી કોઈ એક ભાગીદાર ધંધાનું સંચાલન કરતો હોય છે ત્યારે ભાગીદારનો ઉદ્ભવ થાય છે, ભાગીદાર પેઢીનો ઉદ્ભવ થાય છે. ચલો મિત્રો એક્ઝામ્પલ નંબર 1 લઉં છું કે હિરલ દર માસની શરૂઆતમાં, જો ખાસ ધ્યાન રાખજો, દર માસની શરૂઆતમાં રૂપિયા 500 નો ઉપાડ કરે છે. જો ઉપાડ પર વ્યાજ 10% લેખે વાર્ષિક હોય તો કુલ ઉપાડ અને ઉપાડનું વ્યાજ શોધો, કુલ ઉપાડ પણ શોધો અને ઉપાડ પરનું વ્યાજ. તો એકદમ ઇઝી, ઉપાડ કુલ ઉપાડ શોધવાનો, દર મહિને કેટલો કરે છે 500, તો વાર્ષિક ઉપાડ ઇઝ ઇક્વલ ટુ 500 × મહિના કેટલા હોય 12, તો 500 × 12 એટલે 6000 રૂપિયા વાર્ષિક ઉપાડ થશે છે. પહેલો પ્રશ્ન ક્લિયર. સેકન્ડ, ઉપાડ પરનું વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ એટલે કે આઈ, એનું સૂત્ર છે ઉપાડ પરનું વ્યાજ બરાબર પી આર એન
ડિવાઈડ બાય 100, તો ચલો P એટલે કે કિંમત, 500 જે પ્રાઇસ ગુણ્યા R એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, તો કેટલું આપ્યું છે આપણને 10%, જે આપણે અહીંયા જોઈએ છે, એટલે કે 10/100 અને ગુણ્યા N એટલે કે શરૂઆતમાં કરે છે, ક્યારે કરે છે, શરૂઆતમાં, જો અહીંયા મિત્રો કીધું તો શરૂઆત હોય ત્યારે આપણે શું લેવાનું છે, 78/12, તો ગણતરી કર્યા પછી આપણને ઉપાડ પરનું વ્યાજ કેટલું મળે છે, ₹325. તો મિત્રો આ રીતનો દાખલો 3 માર્ક્સમાં નથી પૂછાતો, પરંતુ એમસીક્યુ રીતે આ લોકો ઘણીવાર બોર્ડમાં મૂકી દેતા હોય છે, તો આપણે આ રીતનો એમસીક્યુ એકદમ સરળ જ છે, તો માર્ક્સ જવા જોઈએ નહીં, તો આ લગભગ ને લગભગ એમસીક્યુ ના સ્વરૂપે આ લોકો મૂકતા હોય છે. સેકન્ડ દાખલો, મોસ્ટ આઈએમપી, આ દાખલો ઘણી વખત બોર્ડની અંદર પૂછાઈ ગયો છે, જે 3 માર્ક્સમાં પૂછાય છે, 3 માર્ક્સની અંદર પૂછાય છે. મહેતા ને પંડ્યા કરતા 4 ગણું, મહેતા ને પંડ્યા કરતા 4 ગણું, અને બાજપાઈ ને મહેતાના હિસ્સાનો અડધો ભાગ મળે છે. વર્ષના અંતે પેઢીનો નફો ₹87,500 થયો છે, તો ભાગીદારને મળતી નફાની રકમ શોધો. તો અહીંયા 3 ભાગીદાર છે, મહેતા, પંડ્યા અને બાજપાઈ. તો મિત્રો ધ્યાન રાખો કે પંડ્યા મહેતાને, જે મહેતા છે એને પંડ્યા કરતા 4 ગણો, તો પહેલા તો પંડ્યાનું હોવું જોઈએ, તો પંડ્યાનો કોઈ નફો કે નફાનો ભાગ આપ્યો નથી, તો આપણે ધારો કે પંડ્યાને મળતો નફો ₹1 મળી ગયો. હવે પંડ્યાને, હવે શું કે, મહેતાને પંડ્યા કરતા 4 ગણો, મહેતાને પંડ્યા કરતા 4 ગણો, તો પંડ્યાનો કેટલો હતો, 1, 4 ગણો એટલે કે ₹4. ઓકે, અને બાજપાઈ ને મહેતાના હિસ્સાનો અડધો ભાગ, એટલે બાજપાઈ છે અને મહેતાના હિસ્સાનો અડધો ભાગ, મહેતાનો હિસ્સો કેટલો હતો, ₹4, એટલે અડધો કરીએ એટલે ₹2. મિત્રો જો દરેકને અલગ અલગ રાખજો, મિક્સ કરશો તો તમે ગૂંચવાઈ જશો. આ 3 વસ્તુ ક્લિયર થઈ જાય પછીનો દાખલો તો એકદમ ઈઝી છે, જેથી મહેતા, પંડ્યા અને બાજપાઈનું નફા નુકસાનનું વેચાણનું પ્રમાણ મળ્યું 4:1:2, એટલે કે ટોટલ થાય છે 4 × 5 = 7. ઓકે, હવે આપણો નફો અંતે કેટલો હતો, 87,500, જે 4:1:2 ના પ્રમાણમાં 3 ભાગીદારોને વેચી દેવાનો છે. તો મહેતાનો નફો 87,500, મહેતાનો ભાગ કેટલો આવ્યો હતો, 4/7 ટોટલ, એટલે આપણને મહેતાનો નફો મળ્યો 50,000. તે રીતે પંડ્યાનો 87,500, પંડ્યાનો ભાગ કેટલો છે, 1/7, એટલે પંડ્યાનો ભાગ મળ્યો 12,500. અને છેલ્લું બાજપાઈનો નફો 2 ભાગ છે, એટલે કે 87,500 × 2/7, એટલે બાજપાઈનો નફો મળ્યો 25,000. મિત્રો આ રીતનો દાખલો પૂછાય છે, અને આના પછીના ચેપ્ટરમાં આપણે 2-3 દાખલા એવા ગણીશું જેથી બોર્ડમાં આ અને એ 2-3 દાખલામાંથી 100% તમારે એ રીતનો જ દાખલો પૂછાય છે. મિત્રો ક્યાંય પણ કન્ફ્યુઝન લાગે તો તમે કોમેન્ટમાં દર્શાવી શકો છો, અને મારો મોબાઈલ નંબર દર્શાવેલો છે, તમે મને કોલ કરીને પણ પૂછી શકો છો. આ રીતે આપણે સતત આપણે વિડીયો બહાર પાડતા રહીશું, જેથી વિદ્યાર્થીઓને સરળતાથી સમજણ મળી રહે. આપ આપો મને રજા, આપણે નવા વિડીયો મળશું. ધન્યવાદ. જય હિન્દ.